students, again we will continue our syllabus in English in lesson field, means textbook field. So today we are going to learn about a lesson. The title of the lesson is I Love You Teacher, written by Helen Keller. Means the lesson is written on Helen Keller and her great teacher Miss Anne Sullivan. Okay, so nowadays we can see that a teacher is a troll in our society, but this lesson is the best example for the definition of what is teacher. Okay, so the whole lesson is the life of Helen Keller, how Miss Anne Sullivan turned her life and how she enjoyed, how she got many achievements. This is the whole description is given in this lesson. તો મિત્રો આ જે લેસન છે આઈ લવ યુ ટીચર, એ આખો લેસન હેલન કેલર અને એમના જે મહાન ટીચર એને સુલિવાન ઉપર લખવામાં આવ્યો છે કે એને સુલિવાને કઈ રીતે હેલન કેલરની લાઈફ આખી ટર્ન થઈ. કારણ કે જે પરિસ્થિતિમાં હેલન કેલર હતા અને એમાંથી બહાર આવવું કોઈ સામાન્ય વ્યક્તિ માટે એ પોસિબલ નહોતું, અને એ એવી કપરી પરિસ્થિતિને સામાન્ય પરિસ્થિતિમાં કન્વર્ટ કરી એમના ટીચરે જ એમને હિંમત, પ્રોત્સાહન જે પણ હતું તે બધું પ્રોવાઈડ કર્યું. અને આજે આપણે હેલન કેલરની બુક આપણા માર્કેટમાં ઘણી બધી આવી ચૂકી છે. ઓકે, જે આપણે વાંચવી હોય તો ઇઝીલી આપણે વાંચી નથી શકતા, કારણ કે એમાં એ પ્રકારના પ્રોનાઉન્સિએશન, એ પ્રકારની વોકેબ્યુલરી યુઝ કરવામાં આવી છે. પણ આજે આ લેસન આપણે જે જોવાના છે તે હેલન કેલરની લાઈફ પર જ આખો લેસન છે કે કઈ રીતે એને સુલિવાને એની લાઈફ ચેન્જ કરી. તો બધાનું ધ્યાન ટેક્સ્ટ બુકમાં. The title of the lesson is I Love You Teacher. First of all, the short paragraph, it means preface given in the lesson. Helen Keller became deaf and blind when she was very young. કે હેલન કેલર ડીફ એટલે બહેરાશપણું આવી ગયેલું, અને બ્લાઇન્ડ એટલે અંધ થઈ ગયેલા. ક્યારે? વેન સી વોઝ વેરી યંગ, ખૂબ જ નાના વયના હતા ત્યારે. સિન્સ સી વોઝ ડીફ સી ડીડ નોટ લર્ન ટુ સ્પીક, અને જ્યારથી એમનામાં બહેરાપણું આવી ગયેલું એને કારણે એ બોલતા પણ નહીં શીખેલા. સો her parents were extremely worried. તેથી એના માતા પિતા એક્સ્ટ્રીમલી ખૂબ જ તીવ્ર રીતે worried, ચિંતિત થયેલા પોતાની દીકરી માટે. Then they found Miss Sullivan a teacher for the deaf and blind. અને ત્યાર પછી એમણે ટીચર શોધેલા. કયા? મિસ સુલિવાન, જે ખાસ ટીચર હતા કોના માટેના? ડીફ એન્ડ બ્લાઇન્ડ એટલે કે બહેરા અને આંધળા લોકોને ટ્રેન કરે એના માટેના ખાસ ટ્રેન થયેલા ટીચર હતા. ધેટ ચેન્જડ હેલન્સ લાઈફ, અને આ ટીચરે હેલનની આખી જિંદગી ચેન્જ કરી નાખેલી. હિયર ઇઝ એન અકાઉન્ટ ઓફ ધ ટર્નિંગ પોઈન્ટ ઇન હર લાઈફ ઇન હર ઓન વર્ડ્સ. હિયર કે અહીંયા જે આખો લેખ આપેલો છે તે અકાઉન્ટ એટલે કે સંગ્રહ છે શાના વિશેનો? કે ટર્નિંગ પોઈન્ટ ઇન હર લાઈફ ઇન હર ઓન વર્ડ્સ, કે પોતાના શબ્દમાં જ, હેલન કેલરના શબ્દોમાં જ આખું વર્ણન થયેલું છે, અને એ જ શબ્દો આપણને એક લેસન પાઠના સ્વરૂપે અહીંયા આપવામાં આવેલો છે. તો એ આપણે હવે ધ્યાનથી સમજીશું. I still remember that morning of the year 1887. હવે અહીંયા જે આઈ છે તે કોના માટે છે? હેલન કેલર માટે. કે હેલન કેલર પોતે કહે છે કે આઈ સ્ટીલ એટલે હજુ પણ, રિમેમ્બર યાદ છે, ધેટ મોર્નિંગ એ સવાર, ક્યારની? તો યર 1887 1887ની એ સવાર આજે પણ હજુ મને યાદ છે. I was just 7 years of age then. કે તે સમયે એ માત્ર ને માત્ર 7 વર્ષના હતા હેલન કેલર. My teacher Anne Sullivan came to our house that day. અને એ દિવસે એને સુલિવાન એમના ઘરે આવેલા. Next day she led me into her room and gave me a doll. એટલે જે દિવસે આવેલા તે દિવસે કદાચ એને સુલિવાનને રૂમ આપી દીધો હશે કે આ રૂમમાં તમારે હેલન કેલરને ટ્રેન કરવા, ટીચ કરવું, ભણાવવું. તો બીજે દિવસે શું થયું? બીજે દિવસે સી લેડ મી, સી એટલે કોણ? એને સુલિવાન, લેડ એટલે લઈ ગયા, મી એટલે કોણ? હેલન કેલર. કે
એને સુલિવાન હેલન કેલરને લઈ ગયા ઇનટુ હર રૂમ. હર રૂમ એટલે કોનો રૂમ? એને સુલિવાનનો જે રૂમ હતો તેમાં લઈ ગયા એન્ડ ગેવ મી અ ડોલ, અને એક ઢીંગલી રમવા માટે આપી. હવે આગળ જોઈએ શું થાય છે. આઈ પ્લે વિથ ઇટ ફોર અ વ્હાઇલ. ફોર અ વ્હાઇલ એટલે થોડીક ક્ષણ સુધી, કે થોડીક ક્ષણ સુધી હું એની જોડે રમી, એટલે કે હેલન કેલર એ ડોલ જોડે રમ્યા. Then Miss Sullivan made some finger movements on my palm. palm એટલે કે હથેળી ઉપર. Then પછી Miss Sullivan made એટલે બનાવ્યું some finger movements. ફિંગર મુવમેન્ટ એટલે આંગળીથી મુવમેન્ટ કરીએ, એટલે કે આપણે કોઈ બેસેલું હોય ને એના બેગ પર કંઈક લખીએ અને સમજાવીએ કે ચાલ હું શું લખું છું તે ઓળખ. તો સેમ વસ્તુ એને સુલિવાને ક્યાં કર્યું? હેલન કેલરની પામ એટલે કે હથેળીમાં આ વસ્તુ કર્યું. ઇટ વોઝ એન એક્સાઇટિંગ એક્સપિરિયન્સ. એક્સાઇટિંગ એ આનંદદાયક અનુભવ હતો. કોના માટે? હેલન કેલર માટે. આઈ ગોટ ઇન્ટરેસ્ટેડ ઇન ધેટ પ્લે કે એન્ડ started imitating the movements she made with her finger. કે I got interested in that play, કે એ ગેમમાં એને મજા પણ પડી ગઈ. and started અને શરૂઆત કરી દીધી imitating the movements she made with her finger. કે imitating એટલે અનુકરણ, movement એટલે જે પેલી હલનચલન, ફિંગર દ્વારા જે હલનચલન થતી હતી, કોના દ્વારા? એને સુલિવાન દ્વારા. તો સેમ અનુકરણ કરવાની એને પ્રેક્ટિસ ચાલુ કરી દીધી. કોણે? હેલન કેલરે. એટલે એ પણ એ શીખવા માટે ઉત્સુક હતી. એટલે અહીંયા આપણે એક વસ્તુ ધ્યાન રાખવું જોઈએ કે ટીચર ગમે તેટલી ઉત્સુકતાથી ભણાવતા હોય, પરંતુ જો બાળકો પોતાની અંદર રહેલી ઉત્સુકતાને જો ટીચરને સપોર્ટ નહીં કરશે તો ક્યારે પણ પોતે શીખી નહીં શકશે. When I finally succeeded in doing that correctly, I was thrilled. અને જ્યારે finally succeeded અને અનુકરણ કરવામાં સફળ થયા ત્યારે કરેક્ટલી એટલે સાચી રીતે I was thrilled એટલે ખૂબ જ આનંદ થયેલો. કોને? હેલન કેલરને. I did not know that I was spelling doll. એ માત્ર અનુકરણ કરેલું, એને ત્યારે ખબર ન હતી કે એમણે આ ડોલની સ્પેલિંગ લખી. એટલે અહીંયા માત્ર એ અનુકરણ શીખેલા. ક્યારે? ડોલનો જે શબ્દ લખતા એ શીખેલા ત્યારે માત્ર અનુકરણ. ત્યારે એને ABCD આવડતી ન હતી, એટલે કે સ્પેલિંગ્સ આવડતી ન હતી, અથવા આ પ્રકારની જે ટીચિંગ મેથડ હતી એનાથી એ માહિતગાર ન હતા. એ માત્ર શું થયેલા? તો અનુકરણ કરતા જ શીખેલા. નેક્સ્ટ પેરેગ્રાફ. Some days later we were walking in our garden. અમુક દિવસો પછી એને સુલિવાન અને હેલન કેલર એ તેમના ગાર્ડનમાં ચાલવા માટે ગયા. Suddenly my teacher put my hand under the water tap. Suddenly અચાનક જ એમના જે ટીચર એને સુલિવાને હેલન કેલરનો હાથ પકડીને અંડર ધ વોટર ટેપ, પાણીનો નળ જે હતો તેની નીચે એ હાથ મૂકી દીધો. As the cool flow of water ran over one hand, she spilled water on my other palm. કે જેવી એવો હાથ પાણીના નળની નીચે મૂકી દીધો અને જેમ જેમ પાણી એના હાથ પરથી વહેતું હતું ત્યારે બીજા હાથની હથેળીમાં એને સુલિવાને શું કર્યું? સ્પેલ્ડ એટલે કે લખાણ કર્યું. કેવી રીતે? પેલું ફિંગર મુવમેન્ટ, જેવી રીતે ડોલ શબ્દ એમણે અનુકરણ કરેલું, મુવમેન્ટ કરેલું, એ રીતે અહીંયા પણ એમની હથેળીમાં મુવમેન્ટ કરી. પરંતુ આ સમયે વર્ડ કયો હતો? વોટર. વી પ્લે ધીસ ગેમ એવરીડે ટચિંગ ડિફરન્ટ ઓબ્જેક્ટ. અને આ રીતે અલગ અલગ ઓબ્જેક્ટને ટચ કરવાની અને વર્ડ શીખવાની ગેમ એ ડેઈલી રમવા માંડ્યા. ઇટ અવેકન માય સોલ એટલે આત્મા. એનાને આ ગેમને કારણે હેલન કેલરનો અંદરનો આત્મા જાગી ગયો મીન્સ કે એને પણ પોતાને કોન્ફિડન્સ આવી ગયો કે હા, આ મેથડથી હું સારી રીતે શીખી શકું છું. I came to know that everything had a name. અને આ ગેમથી એમને ખબર પણ પડી ગઈ કે દરેક વસ્તુના નામ હોય છે. Now each name gave birth to new thought. each name, જેમ જેમ એમને વર્ડ ખબર પડતા ગયા, નામ ખબર પડતા ગયા, તેમ તેમ એ નામને લઈને નવા નવા વિચારો એમના મનમાં ઉદ્ભવતા ગયા. Every object I touch seemed to throb with life. Every object, દરેક જે પણ પદાર્થ, ભૌતિક પદાર્થને ટચ કરતા હેલન કેલર, આઈ એટલે હેલન કેલર, સીમ એને એવું લાગતું કે throb with life, એ દરેક પદાર્થ ધબકતો હોય, જીવંત હોય એવું હેલન કેલરને લાગતું. I was connected with the world
થ્રુ ઓલ વર્ડ્સ. અને આ રીતે કનેક્ટેડ ધ વર્લ્ડ, આખી દુનિયા સાથે, વર્લ્ડ સાથે કનેક્ટ થયા. પરંતુ શાની મદદથી? વર્ડની મદદથી. પહેલાં તો ખબર જ નહીં હતું. હવે જેમ જેમ વર્ડ્સ ખબર પડતા ગયા તેમ તેમ ખબર પડતી ગઈ અને કે એની આજુબાજુની દુનિયામાં શું રહેલું છે, કારણ કે જોઈ ન શકતા હતા. એટલે આ એને સુલીવાને એની લાઈફમાં ચેન્જ કરવાનું શરૂ કરી દીધું. નેક્સ્ટ પેરેગ્રાફ. મિસ સુલીવાન યુઝ ટુ ટેક મી ટુ લોંગ વોક્સ એવરી મોર્નિંગ. કે યુઝ ટુ એટલે સામાન્ય રીતે દરરોજ બનતી ક્રિયા. કે મિસ સુલીવાન સામાન્ય રીતે ટેક મી ટુ લોંગ વોક, કે ચાલવા માટે લાંબુ અંતર કાપતા એવરી મોર્નિંગ, દરરોજ સવારે. આઈ હેડ અ લોટ ઓફ ક્વેશ્ચન્સ ટુ આસ્ક. અને આ સમયે હેલન કેલરના માઇન્ડમાં પૂછવા માટે ઘણા બધા પ્રશ્નો રહેતા હતા. I would write something on her palm and in turn she would talk into my palm as people talk into a baby's ear. કે જે પણ કંઈ પૂછવું હોય, I would write something એટલે ફિંગર મુવમેન્ટથી જ એ પૂછતા. કોની હથેળીમાં લખતા? હેલન કેલર, તો એને સુલીવાનને. અને એના રિસ્પોન્સમાં એને સુલીવાન પણ એને એ જ રીતે જવાબ આપતા. પરંતુ એઝ પીપલ ટોક ઇન્ટુ બેબીઝ ઇયર. બેબીઝ ઇયર એટલે આ બાળકોના કાનમાં જેવી રીતે ધીરેથી, એમાં અવાજ પણ સ્લો હોય પ્લસ સ્પીડ પણ ધીમી હોય, કારણ કે નવા શીખાવ જ હતા એટલે ધીમેથી એને જવાબ આપતા એની હથેળીમાં. એટલે હેલન કેલરે કંઈ પૂછવું હોય તો એને સુલીવાનની હથેળીમાં લખે, અને એને સુલીવાને જવાબ આપવો હોય તો કોની હથેળીમાં લખે? હેલન કેલરની. માય ટીચર સેટિસ્ફાઈડ માય ક્યુરિયોસિટી એટલે આતુરતા, સેટિસ્ફાઈડ એટલે સંતોષવું. એમના ટીચર એમની આતુરતા સંતોષી. નાવ એવરીથિંગ અરાઉન્ડ મી વોઝ ફૂલ ઓફ લાઈફ, લવ એન્ડ જોય. હવે હેલન કેલરને લાગ્યું કે એની આજુબાજુની જિંદગી કેવી છે? ભરેલી. શાનાથી? ફૂલ ઓફ લાઈફ, જીવન છે, લવ પ્રેમથી ભરેલી છે, એન્ડ જોય આનંદથી ભરેલી છે.